चलो विद्यार्थी मित्रों, जय माता जी। धोरण 10 विषय विज्ञान चैप्टर नंबर 14 है ऊर्जा ना स्रोत। नवू चैप्टर आपणे चालू करीए, एकदम सरल। अत्यार सुधी आपणे जूना चैप्टर बधा पहला जे बधा लई लीधा, ए बधा रसायन विज्ञान ना चैप्टर लीधा, ત્રણ ચેપ્ટર લીધા। ઘણા બધા એવું થયું છે કે એક ધર્મ રસાયણ વિજ્ઞાન ચાલુ છે તો થોડું અમુકને રસાયણ વિજ્ઞાનમાં કંટાળો આવતો હોય તો એ લોકો માટે આપણે અત્યારે એકદમ સીધું સરળ બધાને સમજાય એવું પર્યાવરણનો એક ચેપ્ટર છે ઊર્જાના સ્ત્રોતો। બધાને ખબર હશે ઊર્જાના સ્ત્રોતો કોને કહેવાય, જેમાંથી આપણને ઊર્જા મળતી હોય એને ઊર્જાનો સ્ત્રોત કહેવાય। સૌથી વિશાળ ઊર્જાનો સ્ત્રોત આપણે સૂર્યને કહીએ છીએ, કેમ કે સૂર્યમાંથી આપણે ઊર્જા મેળવીએ। કઈ ઊર્જા મેળવીએ સૂર્યમાંથી? ઘણા એક છે સૌર ઊર્જા। સૌર ઊર્જા એ સૂર્યમાંથી મેળવતી એક ઊર્જા પ્રકાર છે, પણ આપણે એ સિવાય સૂર્યમાંથી પ્રકાશ ઊર્જા એટલે પ્રકાશ ઊર્જા પણ આપણે એમાંથી મેળવીએ છીએ। તો બીજી કઈ ઊર્જા છે એ સિવાય આપણે ઉષ્મા ઊર્જા પણ સૂર્યમાંથી મેળવીએ છીએ, બરાબર છે? આપણે સૂર્યમાંથી મેળવતી, જો સૂર્ય ના હોય તો આપણે બધા સ્ત્રોત બંધ થઈ જાય। ઘણી બધી આપણે ઊર્જા સૂર્યમાંથી મેળવીએ છીએ, અને સૂર્ય વિના એટલે પ્રકાશ કે ઉષ્મા વગર જીવન શક્ય નથી, વનસ્પતિનું પણ જીવન શક્ય નથી, બરાબર? ચલો જો અમે ધોરણ 10 માટે બધા આ બધા લેક્ચર જે લેવાય એ બધા જોજો છે। ઘણા એવું થાય છે કે સિલેબસમાં બધા જાણી ગઈ જશે, આ નીકળી જશે, જો ખરેખર આ તમારા સિલેબસમાંથી નીકળવાના નથી। આ મહત્વના ચેપ્ટર છે એ બધા તમારે આવવાના છે સિલેબસમાંથી। અમુક એવા જે ચેપ્ટર આગળ પણ તમારા અભ્યાસમાં ઉપયોગી નહીં થાય એવા અમુક ચેપ્ટરના અમુક ટોપિક બહાર થશે, બરાબર? જે આવા સારા સારા ચેપ્ટર છે એ આવશે, એક્ઝામ માટે પણ તમારા મહત્વના છે, માટે લેક્ચર બધા જોજો અને બુકમાં લખતા રહેજો, બરાબર? જો ઊર્જાના સ્ત્રોતો એની અંદર ધોરણ 9 ની અંદર તમે ઊર્જા સંરક્ષણનો નિયમનો અભ્યાસ કરેલો, તો ઊર્જા સંરક્ષણનો નિયમ એવું આપણને સમજાવે કે ઊર્જા છે ન તો એને ઉત્પન્ન કરી શકાય ના તો ઊર્જાને નષ્ટ કરી શકાય। એટલે એનો મતલબ એવો થયો કે ઊર્જાનું અસર્જન પણ નથી થવાનું, ઊર્જાનો કોઈ દિવસ નાશ પણ નથી થવાનો। તો ઊર્જા સંરક્ષણનો નિયમ આવું સમજાવે અને એ પ્રૂફ થઈ ગયેલો, સાબિત થઈ ગયેલો છે। તો હવે પ્રશ્ન એ થાય કે આટલી બધી આપણે જાહેરાતો જોઈએ છે, સરકાર દ્વારા પણ જાહેરાતો કરવામાં આવે, લોકો આપણને સમજાવે, બુક ની અંદર આપણને કઈ ચેપ્ટરો પણ એવા આપે અને સમજાવે કે મર્યાદિત ઊર્જા ઉપયોગ કરો, ખોટો બગાડશો નહીં, વીજળી આપણને આપે તો આ વિદ્યુત ઊર્જા છે એને પણ એમ કે મર્યાદિત ઉપયોગ કરો, શા માટે? જો ઊર્જાને નથી ઉત્પન્ન કરી શકવાની કે આપણા દ્વારા નથી એને નષ્ટ કરી શકવાની, આ ઊર્જા સંરક્ષણનો નિયમ છે કે તમે ઊર્જા ઉત્પન્ન પણ નહીં કરી શકો, ઊર્જાનો નાશ પણ તમે નહીં કરી શકો। જો આ ઊર્જા સંરક્ષણનો નિયમ છે તો આવું બધું આપણને શા માટે ડરાવીને બંધ કરાવે છે, બરાબર છે? કે ઊર્જા ખરેખર આપણે નાશ ને નથી જ કરી શકવાના કે પછી એને ઉત્પન્ન નથી જ કરી શકવાના, જો છે એમના રહેવાનું હોય તો ધમ ધોકાર વાપરો ને બધું, કેમ એવું નહીં? પ્રશ્ન છે ને આ? ચલો ઊર્જા સંરક્ષણનો નિયમ એની માટે વિગતે સમજવો પડે। કેમ વિગતે? કે ઊર્જા સંરક્ષણ નિયમ પહેલું એવું કહે છે કે ઊર્જા ના તો તમે ઉત્પન્ન કરી શકો ના તો ઊર્જાને નષ્ટ કરી શકો, પણ માત્ર ઊર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર કરી શકાય અને રૂપાંતર થાય છે, સમજાણું? ઊર્જાનું એકમાંથી બીજા સ્વરૂપમાં, દાખલા તરીકે રાસાયણિક ઊર્જા છે એનું રૂપાંતર બીજી ઊર્જામાં થઈ જાય, એટલે પ્રકાશ ઊર્જામાં થઈ જાય। જો આ વિદ્યુત ઊર્જા છે, બલ્બ થાય છે, તો વિદ્યુત ઊર્જાનું અહીંયા પ્રકાશ ઊર્જામાં રૂપાંતર થઈ ગયું, સમજાણું? એટલે એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર કરી શકાય છે પણ એને ઉત્પન્ન નથી કરી શકાય। તો ઘણા બધા એવું કહે છે કે વીજળી ઉત્પન્ન કરી એટલે વિદ્યુત ઊર્જા છે એ ઉત્પન્ન કર્યું, તો શું આ ખોટું? અહીંયા ઊર્જા સંરક્ષણ નિયમ એવું સમજાવે
કે ઊર્જાનું ઉત્પન્ન નથી કરી શકતી તો આ જે વિદ્યુત ઊર્જા ઉત્પન્ન કરે જે મોટા મોટા પ્લાન્ટ લાગેલા શું એ વિદ્યુત ઉત્પન્ન નહીં કરતી હોય જો એ ઉત્પન્ન કરતી હોય તો ઊર્જા સંરક્ષણનો નિયમ ખોટો પણ ઊર્જા સંરક્ષણ નિયમ તો વૈજ્ઞાનિકો દ્વારા પ્રૂફ કરેલો તો શું વિદ્યુત ઉત્પન્ન ક્યાં નહીં થતી હોય થાય પણ જુઓ બીજું વિધાન એમ લાગુ પડે ઊર્જા સંરક્ષણ નિયમમાં બીજું વિધાન એવું કહે છે કે ઊર્જાનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર થાય તો જે વીજળી ઉત્પન્ન કરે છે એ કોઈ બીજી ઊર્જા હશે એમાંથી એ વીજળી બનાવી દે છે એટલે એનું સ્વરૂપ બદલીને કયું સ્વરૂપ લાવે છે વિદ્યુત ઊર્જાનું સ્વરૂપ લાવી નાખે છે પણ વિદ્યુત ઊર્જા એના વિના નથી બનાવી એની માટે બીજી ઊર્જા છે એનું સ્વરૂપ બદલીને વિદ્યુત ઊર્જા થાય છે માટે ઉત્પન્ન ન કરી કહેવાય પણ એનું સ્વરૂપ બદલાયું કહેવાય તો ઘણી જગ્યાએ તમે જોયું છે કે જળ ઊર્જા છે અને જળ ઊર્જા જે સ્થિતિ ઊર્જા દાખલા તરીકે મોટો ડેમ છે નર્મદા ડેમ કે સરદાર સરોવર જે ડેમ વાત કરીએ આ સરદાર સરોવર ઉપર ત્યાં જળ વિદ્યુત મથક છે હવે એનો મોટો ધોધ પડે એ ધોધ ઉપરથી નીચે પડે ઉપર રહેલું પાણી છે એની અંદર સ્થિતિ ઊર્જા કઈ ઊર્જા હોય સ્થિતિ ઊર્જા એટલે સમજો હવે એ પાણીની અંદર સ્થિતિ ઊર્જા તો છે જ હવે વિદ્યુત બનાવે છે હવે આ લોકો તે સ્થિતિ ઊર્જા છે એનો ઉપયોગ કરે છે અને એનું સ્વરૂપ બદલીને કરે છે વિદ્યુત ઊર્જા બરાબર એટલે આમે માત્ર સ્વરૂપ બદલાયું છે બાકી ઉત્પન્ન નવી કોઈ નથી કરી શકતા એટલે જો ઉપરથી ધોધ પડે છે એ ટર્બાઇન ઉપર પડે ટર્બાઇન ફરે અને એની સાથે જનરેટર લગાવી હોય જે ડાયનેમો છે એના દ્વારા વિદ્યુત ઊર્જા બની જાય તો આ સ્વરૂપ બદલાય છે સમજાણ એટલે ઘણા લોકો ઊર્જા સંરક્ષણ નિયમમાં ઘણા એવું સમજતા હોય કે આ ઊર્જા સંરક્ષણ નિયમ નવમાં ભણી ગયા એ એવું કહે છે ઊર્જાને ના તો તમે ઉત્પન્ન કરી શકો ના તો એને નષ્ટ કરી શકો તો વાપરો દમ દ્વારા આવું નથી એ વાપર્યા પછી અમુક સમયમાં એ એવા સ્વરૂપમાં રૂપાંતર પામી જાય છે કે પછી એને આપણે વ્યવહારમાં ઉપયોગમાં નથી લઈ શકાતી અથવા તો ઓછી ઉપયોગી થાય એવા સ્વરૂપમાં બદલાઈને જતી રહે છે સમજણ ચાલો ઉદાહરણ તમને આપો દાખલા તરીકે એક ધાતુની ડિશ સ્ટીલની જે ડિશ છે એ તમે એક ઊંચાઈ પર રાખેલી છે તો આ ઊંચાઈ પર રહેલી ડિશની અંદર એક ઊર્જા કઈ ઊર્જા હોય સ્થિતિ ઊર્જા તો આની અંદર એક સ્થિતિ ઊર્જા રહેલી છે હવે આ સ્થિતિ ઊર્જા રહેલી ડિશને તમે છોડી દો તો એ નીચે પડશે નીચે પડતા અથડાશે અને ધ્વનિ ઉત્પન્ન થશે એટલે જો સ્થિતિ ઊર્જા જે હતી એનું સ્વરૂપ બદલાઈને કઈ ઊર્જા થઈ ગઈ ધ્વનિ ઊર્જા એટલે એ ધ્વનિ ઊર્જા બની ગઈ હવે તમે જો સ્વરૂપ બદલાય કયું સ્થિતિમાંથી ધ્વનિ ઊર્જા તો આ સ્વરૂપ ઉપયોગી હવે ખરું સ્થિતિ ઉપર હતી તો ઉપયોગી બની શકે હવે ધ્વનિ બની ગઈ તો ઉપયોગી ખરું બરાબર હવે તમને કોઈ એવો પ્રશ્ન કરે કે જે ધ્વનિ ઊર્જા ઉત્પન્ન થઈ આ ધ્વનિ ઊર્જા દ્વારા એ નીચે પડેલી ડિશને ફરી પાછી હતી એને જગ્યાએ મૂકી આવો તો એ ધ્વનિ ઊર્જા દ્વારા ડિશ ફરી પાછી ઉપર જાય ખરી એટલે સમજો સ્વરૂપ એવી રીતે બદલાઈ જાય છે કે પછી ફરીવાર આપણે બિનઉપયોગી થઈ જાય અથવા તો ઓછું ઉપયોગી થઈ જાય હજે એક ઉદાહરણ આપું દાખલા તરીકે એક ઉકળતું પાણી છે આ ઉકળતું પાણી તમે રૂમ ની અંદર લાવો રૂમ ટેમ્પરેચર 25 સેલ્સિયસ જેટલું તાપમાન છે ઉકળતું પાણી કદાચ 75 થી 80 આજુબાજુ સેલ્સિયસ એનું તાપમાન છે તો આ ઉકળતું પાણી રૂમ ની અંદર લાવો હવે આ ઉકળતું પાણી રૂમ ની અંદર લાવતા અમુક સમય પછી એની જે ઉષ્મા છે એ બધી ઉષ્મા ક્યાં જતી રહેશે પાણીની રૂમ ની અંદર એટલે રૂમ ની અંદર ધીરે ધીરે બધી જ ઉષ્મા જતી રહેશે અને પાણી ઠંડુ થઈ જશે તો હવે જુઓ તમને હવે કોઈ એવું કહે કે રૂમ ની અંદર જે ઉષ્મા જતી રહી આ ઉષ્મા દ્વારા આ પાણીને ફરી પાછું
ઉકાળો તો શું આ રૂમમાં ઉષ્મા છે એના દ્વારા પાણી ઉકળે ખરું પછી પછી ઉકળતું નથી એટલે ઊર્જાનું સ્વરૂપ બદલાયું પણ હવે એ બિન ઉપયોગી થઈ ગઈ હવે એનો આપણે ઉપયોગ નહીં કરી શકીએ સમજાણું બીજું એક જુઓ મીણબત્તી છે મીણબત્તીની અંદર રાસાયણિક ઊર્જા હોય જે આપણું મીણ છે એક રાસાયણિક કહેવાય તો એ રાસાયણિક ઊર્જા એની અંદર સમાયેલી છે હવે એને તમે સળગાવો હવે મીણબત્તી સળગશે એટલે પ્રકાશ થશે એટલે એક એની ઊર્જા પ્રકાશ ઊર્જા બનશે રાસાયણિક ઊર્જા મીણબત્તીમાં હતી એને સળગાવો છો તો પહેલે એક ઊર્જા બને છે એ કઈ પ્રકાશ ઊર્જા એટલે રાસાયણિક ઊર્જામાંથી કઈ બની પ્રકાશ ઊર્જા આજે બીજી ઉષ્મા બનશે ઊર્જા બનશે કઈ ઉષ્મા ઊર્જા એટલે રાસાયણિક ઊર્જામાંથી બે સ્વરૂપ બદલાયા કયા બે સ્વરૂપ બન્યા એક પ્રકાશ ઊર્જા બની અને બીજી એક ઉષ્મા ઊર્જા બની ઉષ્મા એટલે ગરમી મીણબત્તી સળગાવો એટલે ગરમી પણ મળવાની અને પ્રકાશ પણ મળવાનો તો આ મીણની અંદર જે રાસાયણિક ઊર્જા એના સ્વરૂપ બદલાઈને પ્રકાશ ઊર્જા અને ઉષ્મા ઊર્જા બની ગઈ તો હવે તમને જે આ રાસાયણિક ઊર્જા આપણે સ્કાનનું હતી મીણ કામનું ગમે ત્યાં ઉપયોગમાં લઈ શકાય હવે સળગાવી દીધી એની ઉષ્માનું સ્વરૂપ બદલાઈ ગયું ઊર્જાનું સ્વરૂપ બદલાઈ ગયું અને ઊર્જા પ્રકાશમાં વિખેરણ પામી ગઈ અને થોડી ગતિએ ઉષ્માનું વિખેરણ પામી ગઈ હવે હું તમને એમ કહું કે મીણબત્તીએ જે પ્રકાશ રૂમની અંદર ફેલાયો છે એ પ્રકાશ દ્વારા અને જે એની ગરમી રૂમની અંદર ફેલાવી છે એ ગરમી દ્વારા તમે ફરી પાછી જે મીણબત્તીનું જે મીણ હતું એ બનાવી દો તો બનશે ખરું મીણ નહીં બને તમારે મીણ જોઈતું છે ઉપયોગી છે પણ મીણ બની શકશે નહીં એટલે એનો મતલબ એવો થયો કે વ્યવહારમાં તમે ઊર્જાનો ઉપયોગ કરો છો ઉપયોગ કર્યા પછી ઊર્જાનો નાશ તો નથી થતો એ તમારું સાચું પણ એનું એવા સ્વરૂપમાં રૂપાંતર પામી જાય છે એવી રીતે એનું સ્વરૂપ બદલાઈ જાય છે કે હવે એનું બદલાયેલું સ્વરૂપ બિન ઉપયોગી અથવા તો ઉપયોગમાં ન લઈ શકાય અથવા તો ઓછું ઉપયોગી થાય એવી રીતે બદલાઈ જાય છે પછી એ આપણા માટે નુકસાનકારક અથવા તો એવું સમજી શકાય કે બિન ઉપયોગી જ છે આપણા માટે માટે બધા લોકો આપણને સમજાવે કે મર્યાદિત ઉપયોગ કરો આપણે એને નાશ તો નથી કરી શકતા પણ એનું સ્વરૂપ બદલાવીને આપણે એને એવી રીતે નાખી દઈએ છીએ કે પછી એ સ્વરૂપની ઊર્જા આપણા માટે કોઈ કામની રહેતી નથી પછી એને જતી દેવાની જતી કરી દો તમે ગમે તેટલી મીણબત્તી સળગાવી દો તો સળગીને પ્રકાશમાં ઉષ્મા વિખેરણ પામી જવાનું પછી એમાંથી તમને મીણ ક્યારેય પાછું નહીં મળે સમજાણું ચલો આથી આપણે ઊર્જાની પ્રસ્તાવનાની વાત તો અહીંયા આપણે આ લેક્ચર અહીંયા સુધી રાખીએ મળીએ આપણે હવે આગળના લેક્ચરમાં અત્યારે જય માતાજી